આપ જોઈ શકો છો આ પુસ્તકો છે. આપને લાગતું હશે કે આ કોઈ સ્ટેશનરી છે અથવા કોઈ ગ્રંથાલય છે, લાયબ્રેરી છે, પરંતુ હકીકતે એવું નથી. આ તિજોરી ઉપર આપ જોઈ શકો છો કે અહીંયા પણ કબાટ હોય, તિજોરી હોય, દરેક ઘરના દરેક ખૂણાએ આ રીતે પુસ્તકોનો ભંડાર છે. ઉપર જોઈ શકો છો આ ન તો ગ્રંથાલય છે, ન તો સ્ટેશનરી છે, આ એક ખેડૂતનું ઘર છે. અને આ ખેડૂતની સાથે હું આજે આપને મુલાકાત કરાવીશ. આ છે ઉકા બાપા, જેણે આ પુસ્તકો વહેંચ્યા છે. એટલા પહેલા ઉકા બાપા સાથે વાત કરીએ. ઉકા બાપા નમસ્કાર. ક્યારથી આ પુસ્તકો વાંચો છો? જ્યાંથી વાંચવા શીખ્યો ત્યાંથી વાંચો. જ્યાંથી વાંચવા શીખ્યો ને ત્યાંથી વાંચો. અચ્છા બાપા, શું કારણથી, કયા કયા વિષય ઉપર આ પુસ્તકો આપ વાંચો છો? હવે એ તો મને ખબર નથી ભાઈ, વાંચવું ગમે છે એટલે વાંચું. અચ્છા, કેટલા વર્ષથી વાંચો છો આ પુસ્તકો? તમારે ગણતરી કરી હોય કરી નાખો. જ્યાંથી ભણતો હતો ત્યાંથી શરૂ કર્યું છું વાંચવાનું. મતલબ તમે કે તમારી ઉંમર શું છે, કેટલા? ઉંમર 75 વર્ષ થયા. અચ્છા, કેટલા વર્ષ? 10-12 વર્ષ નો હતો ત્યાંથી વાંચું છું. કેમ કે પેલા તો 7-8-9 વર્ષ થાય પછી ભણવા બે હતા. તમે કેટલું ભણ્યા છો દાદા? હું 3 ગુજરાતી, 3 ધોરણ. હા, અને આ ચોપડીઓ છે એ કયા કયા વિષય ઉપર છે? બધા જ વિષયો છે. આધ્યાત્મિક વિષય છે, રાજકારણીના વિષયો છે, પછી સાહિત્યના વિષયો છે, ધાર્મિક વિષયો છે, વૈજ્ઞાનિક વિષયો છે. એ સિવાય એટલે લગભગ બધા વિષયો છે. અચ્છા, તમે બીજું શું કામ કરતા આના સિવાય? આના સિવાય ખેતી. ખેતી તો કઈ રીતે સમય? આજની તારીખે ખેડૂત જ છું. કઈ રીતે સમય કાઢતા? જયારે રાતના કે પેલું હોય, હાથે આખતા હોય અને ઘેર આવીએ એટલે ફાનસ કરીને વાંચતા પેલા તો. અચ્છા, પછી લાઈટ આવી. ચાંદામાં પણ વાંચેલું, ચાંદાના અંજવાળે પણ વાંચેલું, કાર્તિક મગસેરના જે હોય ને, પૂનમના દિવસ. અચ્છા દાદા, ક્યાં ક્યાં પુસ્તકો તમને મતલબ વાંચવા ગમે છે? મને સાહિત્યના વધારે ગમે છે. ક્યાં ક્યાં એના કઈના નામ છે પુસ્તકોના? પુસ્તકોના નામ છે ને, આ કબટમાં છે. એમાં નથી, ઉપર છે, એમાં તો ખાલી બીજું છે. આમાં છે, જો અહીંયા અહીંયા બાજુમાં પડ્યા. પુસ્તકોના નામ છે દાદા? પુસ્તકોના નામ, પુસ્તકોનું નામ તો કેટલાક આપનું છે. મતલબ તમને આમ સૌથી વધારે ક્યાં પુસ્તકો વધારે? મને પન્નાલાલ પટેલ, પછી તો ઘણા જેમ કે સાહિત્યકારો. અચ્છા દાદા, બારની સાઈડે એટલા બધા પુસ્તકો છે? હા જુઓ છે. અંદાજે આપે કેટલા પુસ્તકો વાંચ્યા હશે? હવે એ તો મને ગણતરીની ખબર નથી. અંદાજ તો એક હોય ને? અંદાજ હોય તો વાંચો છું. આ છે એ સિવાયની પણ લાઇબ્રેરીની મારી 2-3 પેલી શું કહેવાય પેલી હતી, શિયાર ઉનાથી લાવતો હતો. કેટલા રૂપિયા અત્યાર સુધી પુસ્તકો પાછળ ખર્ચ કર્યા? એની ગણતરી જ નથી ભાઈ, આની ગણતરી કઈ કરવી? ઘરના ક્યારેય તમને કઈ કહેતા કે વાંચે? કહીને કે આટલા રૂપિયા વાપર્યા તો કઈક 10 વીઘા જમીન વધારે આવી ગયું. અચ્છા, એટલા બધા પૈસા નાખ દીધા? અને આજની તારીખે મને સારું પુસ્તક લાગે એટલે મંગાવું. કાલે જ આવ્યા. કેવા આવ્યા? બરાબર. બુદ્ધનો માર્ગ શ્રેષ્ઠ છે. બાપા, એવું કહી શકાય કે 8-10 હજાર પુસ્તકો વાંચી રહ્યા? આ છે ઉકા બાપા, જે ખેડૂત છે, નાનપણથી જ ખેતી કરતા અને ખેતીની સાથે તેમને પુસ્તકો વાંચવાનો ગજબનો શોખ છે. 3 ચોપડીયા ઉકા બાપા ભણ્યા છે, પરંતુ 10 હજારથી વધારે પુસ્તકો વાંચ્યા છે અને એ પુસ્તકો અત્યાર સુધી ઘરમાં સાચવીને રાખ્યા છે. ઉકા બાપાનો દરેક ઘરનો દરેક ખૂણો જોઈ લઉં. દરેક ખૂણા ઉપર આખો એક રૂમ છે તેમનો, જે રહેવાનો એ પણ પુસ્તકોથી ભરેલો છે. અને આ વિસ્તાર છે ગીર સોમનાથ જિલ્લાનો, ગીર ગઢડા તાલુકાનું આંબાવડ ગામ છે. આંબાવડ ગામે આ ખેડૂત છે ઉકા બાપા.